સોશિયલ મીડિયા કેન મેક યુ હેટ અ બ્યુટીફુલ સોંગ ઇન 4 days. મને કાજુ કતરી બહુ જ ભાવે છે ભાઈ, બટ હું દિવસમાં 1.5 કિલો ના ખાઈ શકું ને. How did your journey start to music? મને સેકન્ડ કે થર્ડ સ્ટેન્ડર્ડમાં ખબર હતી કે મેરે કો વો કરના હે જો પાપા કરતે હૈ. પપ્પા જે કરે છે એમાં મજા છે, આપણે આ જ કરવું છે. જે બહારથી સિંગર્સ ગુજરાતી સિનેમામાં આવે છે એનું રીઝન શું છે? મતલબ કાં તો એવું હોઈ શકે કે બહુ સારું ગાય છે, ગુજરાતમાં સિંગર નથી મળતા, કાંઈ હોઈ શકે કે એક નોવેલ્ટી છે કે અચ્છા બોલિવૂડના સિંગરને લેવા તો મોટું મ્યુઝિક હશે, હિટ હશે. સિંગર્સ ઓછા છે, મેલ સિંગર્સ તો બહુ જ ઓછા છે ગુજરાતમાં. તમે બોલિવૂડમાં ઇઝીલી બહુ સારું કરે બનાવી શકો છો, પણ છતાંય ગુજરાતી ફિલ્મ્સ પર ધ્યાન દેવું, ગુજરાતી ઇન્ડસ્ટ્રી પર ધ્યાન દેવું અને ત્યાં થોડો તમારો કરિયરનો ટાઈમ કેન્દ્રિત કરવો, ઇટ્સ અ બિગ કોન્ટ્રીબ્યુશન. ગુજરાતીમાં કોઈ રોકટોક નથી, ગુજરાતીમાં કોઈ ફોર્મ્યુલા નથી હજુ. Thankfully, there is no formula कि ऐसा करेंगे तो hit हो जाएगा. So everybody is looking forward to exploring more and more. For me, lyrics is the first test of the quality of song. બહુ વર્ષો પહેલા ક્યાંય સોશિયલ મીડિયા પર વાંચ્યું હતું. When you are happy, you hear the song. When you are sad, you understand the lyrics. આ એક બહુ મસ્ત એક્ઝામ્પલ છે. હું તને આપું. There is this Punjabi song that all of us have danced to, which is તારે ગિનગિન યાદ છે તેરી મહેતા જાગા રાતા નું. અમારી આંખોથી જે વરસાદ પડે છે આંસુઓનો, એ હું રોકી નથી શકતો. It's like And people start jumping. Yeah, but when you just read it, you realize that, oh my god, Yeah, that's deep. That's very deep. જેમ કે નિરેનભાઈ કેટલું મસ્ત કર્યું છે. ધૂન લાગીમાં he is written કે બાજી જે હારી છે પાછી લગાડી છે, મનડું જુગારી છે. કેવું ડફોડ. હવે ડફોડ તમે કેવું ડફોડ ત્યાં આવે છે. કેવું ડફોડ. હું છે ને ઘણી વાર ક્રિએટિવ એક્સરસાઇઝ કરું. લગ જા ગલે સોંગ ખૂબ જ અમેઝિંગ છે અને એવું લાગે કે હજી ઘણું બધું કહી શકીએ, તો મેં એની માટે 4 લાઈનો લખેલી, which I would request you to just recite. Okay, ladies and gentlemen, that's Siddharth Amit Bhavsar for you live on my request. ये जो लफ्ज है आज मेरे रोके रुके नहीं, ये बात मेरे दिल की जो कभी कही नहीं, ठहर जा यहाँ कि फिर ये इकरार हो न हो, शायद फिर इस जन्म में मुलाकात हो न हो, लग जा गले से. आय हाय. આ મારી એક ક્રિએટિવ પ્રોસેસ સિદ્ધ થઈ ગઈ આજે. Guys, today we are going to talk about music. And who better to talk about music than the music wala himself? Right? So આજે આપણે બેઠા છીએ સિદ્ધાર્થ અમિત ભાવસાર સાથે. મિત્રો, તમે ગુજરાતીના તમને ગમતા કોઈ સોંગ્સ હશે તો હાઈ ચાન્સીસ કે કાંઈ એમને લખેલું હશે, કાં ગાયેલું હશે, કાં કમ્પોઝ કરેલું હશે. Very, very high chances, right? So we are going to talk about his art, his craft, his thought process, music as an industry. ઘણી બધી વાતો કરશું. So let's just get to it. કેમ છો સિદ્ધાર્થભાઈ? બહુ જ મજામાં, બહુ જ સરસ. Welcome to the show. Thank you so much. Thank you. Really appreciate. Thank you. હું છે ને I'm very curious, right? So music is my area of interest, પણ ખબર બહુ નથી પડતી જેટલી પડવી જોઈએ. આપણે સોંગ્સ એન્જોય કરીએ પણ પાછળ ઘણું બધું કામ થતું હોય જે આપણને ન ખબર હોય. તો આજે મારી બધી વસ્તુ તમારી પાસે જાણવી છે, because you are the one who puts everything together, right? Right. So my most basic question is, what makes a song successful? મારા હિસાબે whenever we make a song, I don't know about successful, I can say likable, because I think now success is really subjective કે હું શાને સક્સેસફુલ સમજુ છું, તમે શાને સક્સેસફુલ સમજો છો, so on and so forth. But likability એવી હોય છે યાર કે કાં તો ગમે છે કાં તો નથી ગમતું, બે જ વસ્તુ હોય છે. અમુક વાર આપણે બહુ જ ઇન્ડલ્જન્સમાં આવીને આપણને જેવું જોઈતું એવું મ્યુઝિક બનાવતા હોઈએ, બટ જ્યારે તમે લોકોના વિશે પણ વિચારો અને જે તમને પણ ગમે ને લોકોને પણ ગમે, ત્યારે એ ગીત લાઇકેબલ થતું હોય છે. અને ઇફ પીપલ કેન સિંગ અલોંગ, ઇફ પીપલ કેન જસ્ટ રિમેમ્બર ઇટ, ફોર મી, ઇફ આઈ જસ્ટ હિયર માય વોઇસ ઇન અ કોલર ટ્યુન, ઓર ઇફ સમબડી સેન્ડ્સ મી અ વિડીયો સેઇંગ કે બેટા તારું ગીત અહીંયા વાગે છે, દેટ ઇઝ વે મોર દેન 5 million, 10 million ઓર વોટેવર. જેમ કે પ્રમેશ અંકલ, મારા પપ્પાના બહુ સારા ફ્રેન્ડ, વ્યોમાના ફાધર, એમણે હમણાં પરમ દિવસે મને એક વિડીયો મોકલ્યો કે બેટા તારું ગીત અહીંયા વાગે છે, સમવેર ઇન કેનેડા. સો દેટ ઇઝ
success for me, nothing more. Yes, I've whatever I've observed you. I get a sense that you're not very materialistic about numbers. Yeah. મને એવું લાગે ઘણા બધા ઇન્ટરવ્યુઝ ઇનફેક્ટ તમે કીધેલું પણ છે કે ફોર મી ફર્સ્ટ ઓફ ઓલ માય ઇનર સેટિસ્ફેક્શન કે મને ગમવું જોઈએ કે મેં બનાવ્યું છે મને ખુદને ગમે છે એન્ડ લાઇક્સ એન્ડ વ્યૂઝ એન્ડ ધોઝ થિંગ્સ ડોન્ટ મેટર ટુ યુ વોટ મેટર્સ ઇઝ દેટ ઇટ શુડ બી લાઇકેબલ Yeah. રાઈટ કિશોર કુમારના મોટા ભાઈએ બહુ સારી વાત કીધી હતી કે કિશોર કુમાર આટલા સક્સેસફુલ શું કામ છે તો કે એમનો અવાજ માઇકના એ એરિયા પર જઈને હિટ થાય છે એનું જે આઉટપુટ આવે છે એ એવું આઉટપુટ છે કે લોકોને ગાવાનું મન થાય મતલબ કિશોર કુમારનું સોંગ ચાલતું ઇટ્સ ઇમ્પોસિબલ કે તમે તમારી જાતને રોકી શકો ગમે એટલું ખરાબ ગાતા હોય તમારે ગાવું જ પડે રાઈટ સો જે રીતે તમે કીધું બિંગ લાઇકેબલ ઇઝ આઈ થિંક મતલબ આઈ ટોટલી એગ્રી વિથ દેટ સક્સેસ હેઝ લોટ ઓફ ઘણા બધા સોંગ્સ અત્યારે ઘણા સક્સેસફુલ છે કદાચ સાંભળવા ન ગમે ઘણા બધા વોટ ઇઝ યોર પ્રોસેસ કેવી રીતે સોંગ કન્સીવ કેવી રીતે કરો અને કેવી રીતે કમ્પોઝિશન ચાલુ થાય So I work solely on, not only me, a lot of composers, creators work solely on inspiration. જો મારી જોડે ઘણી બધી વાર એવું થાય છે કે કોઈ ડિરેક્ટર મળવા આવે અને એમની સ્ટોરી સંભળાવે એન્ડ ધ મોમેન્ટ he or she leaves, I will stop what I was doing and I will start making that song. બિકોઝ એ વખતે એટલું અમુક વાર ઇન્સ્પાયર થઈ જવાય છે. ફોર એક્ઝામ્પલ હમણાં મેં એક ફિલ્મ કરી આ વર્ષે વેનીલા આઈસ્ક્રીમ કરીને, એનો ડિરેક્ટર હતો પ્રીત, એન્ડ પહેલી વાર મને મળવા આવ્યા, એમને કીધું કે ભાઈ તમારે કરવાનું છે આનું મ્યુઝિક, એન્ડ હી જસ્ટ ગેવ મી અ વેરી સ્વીટ બ્રીફ એન્ડ હી રિયલી ઇન્સ્પાયર્ડ મી. સો વી એન્ડેડ ધ મીટિંગ એટ 8 PM. I had the song at 10. વાવ, the whole song. That's quick. So અમુક વાર એટલે વી વર્ક સોલી ઓન ઇન્સ્પિરેશન. અમુક વાર એટલું બધું કોઈ વસ્તુ તમને ઇન્સ્પાયર કરી જાય કે આખું ઓર્ગેનિકલી જોડે આવી જાય. અમુક વાર બહુ જ બધી મીટિંગ્સ થાય, બહુ જ બધી વાતો થાય, પણ એ બને જ નહીં એ વસ્તુ, એમાં થોડો સ્ટ્રેસ પડે. સો માય પ્રોસેસ ઇઝ દેટ ઇફ આઈ હેવ 20 days ટુ મેક somebody hear a song, to play a song to somebody, I work on the 19th day. ત્યાં સુધી જીવો એ પ્રોસેસમાં, કારણ કે તમે પ્રેશરમાં કર્યા કરશો, કારણ કે બનવાની હશે એ વસ્તુ તો યાર 4 મિનિટનું ગીત છે, બનવાનું છે તો એ અડધા કલાકમાં બની જશે, અમુક વાર 5 મિનિટમાં બની જશે. ઇફ ઇટ્સ ટેકિંગ મોર દેન 2-3 hours, then I'll just put it aside. That is my process. અને હું એકલો બેસું છું સ્ટુડિયોમાં જ્યારે હું બનાવતો હોઉં છું. અમુક જ પ્રોસેસીસ એવી હોય છે જેમાં ઇટ્સ અ ફૂલ, એટલે આખી પ્રોસેસ તો કોલેબોરેટિવ હોય છે, પણ બેસિક ટ્યુન ને બધું ઢાંચો સ્ટ્રક્ચર બનાવતી વખતે આઈ એમ અલોન ઇન ધ સ્ટુડિયો. બટ જ્યારે લિરિસિસ્ટ પણ જોડે, ફોર એક્ઝામ્પલ ઉડનચુનું આખું આલ્બમ મી એન્ડ ભાર્ગવ હેવ લાઈક સેટ ડાઉન ટુગેધર એન્ડ ક્રેક્ડ. સો પ્રોસેસ દર વખતે બહુ અલગ અને બહુ ઇન્ટરેસ્ટિંગ. ઇટ સરપ્રાઇઝિસ મી ઓલ્સો અ લોટ ઓફ ટાઈમ્સ કે આવું પણ થઈ શકે. રાઈટ. મેં હમણાં એક હનુમાન કાઈન્ડનો વિડીયો જોયો, ઇઝ અ રેજ ધીસ ડેઝ, રાઈટ? સો એને કોઈ પૂછ્યું કે વોટ્સ ધ ક્વિકેસ્ટ that you have written a song? Yeah, I think Big Dogs. Yeah, he's a Big Dogs. Yeah, 20 minutes. Yeah. Right. Javed Akhtar Saib wrote मैं कोई ऐसा गीत गाऊं in less than 2 hours. Right. So yeah, as I mean inspiration આવી જાય તો ત્યારે નીકળી જાય. Absolutely. આપણે ઓડિયન્સને થોડી પ્રોસેસ સમજાવીએ. તમે કીધું કે કોઈ ડિરેક્ટર આવે નરેશન માટે, and then my thinking starts. Yeah. So what's the process? એટલે એટલું બધું બેઝિક કરીને સમજાવજો. એટલે ઘણા બધાને એવું હોય કે કોઈને પહેલા ટ્યુન બને, Okay. હા, કોઈ એમ થાય પેલા લખાણ લખાય, પેલા લિરિક્સ લખાય અને પછી ટ્યુન બને, રાઈટ? કોઈ ડિરેક્ટર કાંઈ વિચારીને આવે તો કેવી રીતે હોય, મતલબ સ્ટાર્ટ કેવી રીતે થાય? So I've been very fortunate, extremely fortunate, at least in Gujarati films and Gujarati music, કે લોકો જે હું કરું છું એના માટે મારી પાસે આવે છે. People don't come to me and play other people's songs that અમને આવું કંઈ જોઈએ છે. એટલે એ વસ્તુ જ્યારે ક્લિયર થઈ જાય, એ તો બહુ જ પોપ્યુલરલી થતું હોય છે. અમુક વાર એવી સિચ્યુએશન્સ હોય છે જેમાં હું કહું કે what sort of a song are you looking at? રાઈટ. એ લોકો કે અમને આવું જોઈએ છે, એવું જોઈએ છે, ગીતોના નામ નહીં પણ આવું રોમેન્ટિક, આમ તેમ, એ ટાઈપનું. બટ પ્રોસેસ દર વખતે અલગ હોય છે. એવું નથી હોતું કે પહેલા ટ્યુન બને પછી એના પર લિરિક્સ આવે, કે પહેલા લિરિક્સ આવે, એ ફિક્સ નથી હોતું. જેમ કે નિરેન ભટ્ટ જોડે મેં કામ કર્યું છે. અમુક વાર તો નિરેનભાઈ એ અમુક ગીતો મને એવું આપ્યું છે કે એમને મને લખીને આપ્યા છે, અને એમનું લખાણ એટલું સ્ટ્રોંગ હોય છે કે હું આમ કરીને ખાલી ફોન ખોલીને લિરિક્સ વાંચતા હોઉં ને જોડે ટ્યુન મારા મગજમાં વાગતી હોય. સો અમે એક ફિલ્મ કરી હતી ધૂનકીના 2 ગીતો. એક ગીત હતું જેનું નામ હતું રસ્તા ખોવાયા. દેટ સોંગ, ઇટ જસ્ટ સેન્ટ મી ધ ટેક્સ્ટ એન્ડ આઈ રેડ ધ ટેક્સ્ટ. આઈ
pressed record and I just sung the song. That is the song that you hear today. Start to end, there is no compositional change. Second song from that film was Nazam Navi. Nazam Navi ma me, Niren Bhai and Anish, the director, we were sitting and I just sung 2 lines and Niren Bhai પેલા ખોણામાં બેઠા હતા ને એમને મેં જેવી લાઈન ગાઈ એ તરત શબ્દો બોલ્યા. વાવ, એના એ અઘરું છે. હા, અને એ વધારે Anish અઘરું છે. actually has a 17-minute video of his phone, from his phone, which is put in one corner. And it's Anish, me and Niren Bhai sitting. I'm on a piano, Niren Bhai is sitting like this. I had a home setup, so Niren Bhai is sitting in my bedroom on my bed. અને it's a 17-minute video જેમાં આખું એ ગીત બન્યું છે. So that process is different every time, but એ જે composition અને lyrics એક પરફેક્ટ રીતે મળી જાય ને, એ પ્રોસેસ બહુ જ દર વખતે અલગ અને સરપ્રાઇઝિંગ અને બ્યુટીફુલ હોય છે. સો દેટ ઇઝ ધ પ્રોસેસ વી લિવ ફોર. બાકી એવરીથિંગ ઇઝ ટેકનિકલ. કોઈ ડોક્યુમેન્ટેડ કોઈ પ્રોસિજર નથી એવી. ના, દર વખતે બહુ જસ્ટ હેપન. બે એકબીજાને ગોતી લે, શબ્દો અને મ્યુઝિક એકબીજાને ગમે ત્યારે ગોતી અને લે. એ મળવાનું હોય તો એ મળી જ જતા હોય છે, પરફેક્ટ થઈ જતું. એન્ડ વેન ઇટ હેપન્સ તમને એવું લાગે ને દેર ઇઝ અ મોમેન્ટ લાઈક વોટ ડુ પીપલ કોલ ઇટ, અ યોરેકા મોમેન્ટ ઓર સમથિંગ, દેટ યુ રિયલાઇઝ દેટ ये सही हुआ है. Yeah, so that every time is there. You also write songs. I don't write in Gujarati. હિન્દીમાં હું લખું છું ગીતો. What is more difficult? સો જે ગીતો હું લખું છું એ ગીતોમાં એવું મને નથી હતું કે આઈ વિલ સિંગ ના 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 ના, એવું નથી હોતું. મારામાં મનમાં લિરિક્સ જોડે જ એ વસ્તુ આવે છે. અને ડિફિકલ્ટ મને એટલે નથી લાગતું કારણ કે મારા મનમાં એક દેટ સોંગ એઝ અ કોમ્પોઝિશન એન્ડ લિરિક્સ જોડે આવે છે. દેર આર પાર્ટ્સ વિચ આઈ વિલ ફિલ ઇન લેટર અને લખું, બટ મેઇન જે એનો જર્મ હોય છે એ જોડે જ આવે છે. You use the word germ. The basic germ of the song. Okay. Yeah. Okay. ગુજરાતી ફિલ્મ સોંગ્સની વાત કરીએ તો એવું લાગે કે કોઈ સોંગ, ફોર એક્ઝામ્પલ વેન સચિન જીગર કેમ રાઇટ ફોર ધ ફર્સ્ટ ટાઈમ, ઇટ વોઝ એન ઇન્સ્ટન્ટ હિટ. ઇવન બિફોર ધ થિંગ્સ વર રિલીઝડ ઇટ વોઝ અ હિટ કે હવે સચિન જીગર છે, રાઈટ. અને પછી ધીરે ધીરે બહારના સિંગર્સ, અરિજીત સિંગ ને રાઈટ, રિસન્ટલી યુ ડીડ અ સોંગ વિથ નીતિ મોહન, વિશાલ મિશ્રા. તો જે બહારથી સિંગર્સ ગુજરાતી સિનેમામાં આવે છે, રાઈટ, એનું રીઝન શું છે? મતલબ કાં તો એવું હોઈ શકે કે બહુ સારું ગાય છે, ગુજરાતમાં સિંગર નથી મળતા, કાંઈ હોઈ શકે કે એક નોવેલ્ટી છે કે અચ્છા બોલિવૂડના સિંગરને લેવા તો મોટું મ્યુઝિક હશે, હિટ હશે. I would not lie. Novelty નો આખો એ ફેક્ટર છે, એ તો ફેક્ટર બહુ ઇમ્પોર્ટન્ટ છે. But also sometimes, you know, what happens is that the singer that you decide to go forward with is an exceptional talent. Like Neeti Mohan, for example, Hamna Build Boys we did a song with Neeti Mohan. So I sent her that song. I told her that आपको अगर अच्छा लगे ये गाना तो I sent her the first half. I said तो मैं आगे बनाऊंगा. If you don't want to do it, I will not do the song. मतलब ये गाना करना ही नहीं है. Same goes with for Vishal. Vishal જોડે પણ પ્રોસેસ બહુ સરસ હતી. And we were very sure that જ્યારથી ગીત બન્યું, we were very sure that I want to go with his voice. હવે એવું છે નહીં કે સિંગર્સ એટલા છે નહીં, સિંગર્સ ઓછા છે, મેલ સિંગર્સ તો બહુ જ ઓછા છે ગુજરાતમાં, એટલે જે ઓલરેડી બહાર આવ્યા છે, અને ફિમેલ સિંગર્સ પણ, બટ જેટલા છે એટલા બહુ સરસ છે, બધા ફ્રેન્ડ્સ છે. બટ એવું કોઈ મારા માટે એવું રીઝન નથી કે નહીં ઇनको અગર ले आएंगे तो इतने व्यूज हो जाएंगे. ऑब्वियसली મનમાં એક હોય કે યાર ઇટ વિલ રીચ અ વાઇડર ઓડિયન્સ, બટ એ જે ઇન્ટેન્શન છે એ સિંગર જોડે કોલેબોરેટ કરવાનું, દેટ ઇઝ નોટ ફોર વ્યુઝ, દેટ ઇઝ સોલી ફોર ધ ઇમોશન્સ that person brings with him or her. It's for that, for me at least. બટ એ હેલ્પ કરે છે, ઓફકોર્સ હેલ્પ કરે છે, બિકોઝ મોટું જો નામ હોય છે તો એનું માર્કેટિંગ સ્ટ્રોંગર થતું હોય છે, રાઈટ. એ હું ખાલી કમર્શિયલ એસ્પેક્ટની વાત કરું છું. જ્યારે ધ બોલ ઇઝ નોટ ઇન માય કોર્ટ, વેન ઇટ ગોઝ, મારા હાથથી તીર નીકળી ગયું પછીની જે પ્રોસેસ છે એમાં, બિકોઝ દેટ પર્સન ઇઝ બેન્કેબલ, જસ્ટ લાઈક અ બિગર સ્ટાર, નો, જસ્ટ લાઈક અ બિગર એક્ટર. એ વસ્તુ છે. એમનું જે ફેન બેઝ હોય ત્યાં ગીત પહોંચતું હોય છે. યા, સો ઇટ there is an upside. અબાઉટ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી વોટ આઈ ફીલ ઇઝ કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને જે સક્સેસ મળવી જોઈએ, કે જે નંબર્સ મળવા જોઈએ, એ એટલા માટે નથી મળતા બિકોઝ ઇટ ફેસીસ વેરી સ્ટ્રોંગ કોમ્પિટિશન ફ્રોમ બોલિવૂડ. મતલબ ઇફ યુ હેવ અ ગુજરાતી મૂવી એન્ડ ઇફ યુ હેવ અ બોલિવૂડ મૂવી એન્ડ યુ હેવ ₹250 ટુ સ્પેન્ડ, there is obviously most of the time there is more value in the Bollywood
મૂવી, કારણ કે પ્રોડક્શન ક્વોલિટી વધારે સારી, મોટા સ્ટાર, બેટર મ્યુઝિક. સો આઈ થિંક દેટ કુડ હેપન વિથ ગુજરાતી મ્યુઝિક ઓલ્સો. અને ફોર અ વેરી લોંગ ટાઈમ ગુજરાતી સિનેમા ટુક અ પોઝ. મતલબ એક પહેલાં બહુ જૂના જમાનાના સોંગ્સ બનતા હતા, મૂવીઝ બનતા હતા, પછી અભિષેક જૈન સ્ટાર્ટેડ વિથ મોડર્ન ગુજરાતી મૂવી અને એકદમ શિફ્ટ આવ્યો. એની વચ્ચેનો જે 20-30 વર્ષનો પોઝ હતો ને, દેટ મેડ ગુજરાતી મ્યુઝિક વેરી ઓકવર્ડ, એટલીસ્ટ ફોર મી. કે ગુજરાતી છે તો ગરબા છે. હા, કે ગુજરાતીમાં કોઈ સુધિંગ સોંગ ગાતું હોય ને તો એને એક્સેપ્ટ કરતા વાર લાગે. રાઈટ કે અરિજીત you would not play a song aloud in your car. એને એક્સેપ્ટ કરતા વાર લાગે, which is now changed, right? Yeah, completely. so એટલે these are my thoughts. Right? લોકો હવે સાંભળી રહ્યા છે ગુજરાતી વેડિંગ્સમાં ને સ્કૂલ ફંક્શન્સમાં ને વેડિંગ્સમાં ગુજરાતી ગીતો વાગે છે, પ્રી વેડિંગ્સમાં વિડીયોઝમાં વપરાય છે ગુજરાતી ગીતો. સો હવે લોકોએ સડનલી પીપલ હેવ સ્ટાર્ટેડ એમ્બ્રેસિંગ ગુજરાતી મ્યુઝિક એન્ડ ઇટ્સ વેરી સરપ્રાઇઝિંગ. હું પણ જતો હોઉં છું મારા કઝિન્સના અને ફ્રેન્ડ્સના લગ્નમાં. સો એ છોકરા છોકરીનો જે સોંગ હોય છે, દેટ્સ વાલમાઓ ને ધૂન લાગી, એ બધા ગીતો વાગતા હોય છે તો બહુ જ મસ્ત લાગે છે. એટલે હવે લોકો હવે એક્સેપ્ટ કરે છે. વિચ મેક્સ મી એપ્રિશિએટ યુ ઇવન મોર કે તમે બોલિવૂડમાં ઇઝીલી બહુ સારું કરિયર બનાવી શકો છો, રાઈટ? એવરીબડી નોઝ. બટ છતાંય ગુજરાતી ફિલ્મ્સ પર ધ્યાન દેવું, ગુજરાતી ઇન્ડસ્ટ્રી પર ધ્યાન દેવું અને ત્યાં થોડો તમારો કરિયરનો ટાઈમ કેન્દ્રિત કરવો, ઇટ્સ અ બિગ કોન્ટ્રીબ્યુશન, રાઈટ? સો ફોર દેટ આઈ રિયલી એપ્રિશિએટ યુ. ગુજરાતીમાં મજા આવે છે યાર કામ કરવાની. દેર આર અ લોટ ઓફ એરિયાઝ વિચ આર અનએક્સપ્લોર્ડ. ગુજરાતીમાં કોઈ રોકટોક નથી, ગુજરાતીમાં કોઈ ફોર્મ્યુલા નથી હજુ, thankfully there is no formula कि ऐसा करेंगे तो हिट हो जाएगा. So everybody is looking forward to exploring more and more. રાઈટ. મેં ઘણા બધા લોકો પાસે સાંભળેલું છે, સ્પેશિયલી ફ્રોમ હિન્દી સિનેમા, કે કોઈ એક વસ્તુ હિટ થઈ જાય દેન પીપલ ટ્રાય ટુ રેપ્લિકેટ, આવું બનાવો. રાઈટ, કરેક્ટ. પ્રોબબ્લી દેટ્સ ધ રીઝન લાસ્ટ કપલ ઓફ યર્સ એવું કંઈ બન્યું નથી જે ટાઈમલેસ હોય, મને એવું લાગે છે. હા, એટલે કોઈ વસ્તુ બહુ જ હિટ થઈ ગઈ હોય અને તમે આજકાલ સોશિયલ મીડિયા પર જોશો, સોશિયલ મીડિયા કેન make you hate a beautiful song in 4 days. Yeah, a right. beautiful song. Yes. But you'll keep swiping. Yeah. અને એમાં તમને એવું થાય કે યાર બહુ થઈ ગયું. દિવસમાં 200 વાર તો સાંભળી લીધું. મને કાજુ કતરી બહુ જ ભાવે છે ભાઈ, બટ હું દિવસમાં 1.5 કિલો ના ખાઈ શકું. Right. ના જ ખાઈ શકું. Right. અને કોઈ દિવસ જો ખાઈ લીધી 1/2 કિલો તો મહિના સુધી નહીં ખાવું. રાઈટ. સોશિયલ મીડિયા વસ્તુ એવી છે કે ત્યાં આગળ કોઈ વસ્તુ હિટ થઈ ગઈ, બધાએ સાંભળી, બધાએ કીધું કે અમારે પણ આવું બનાવવું છે, અને ત્યાર સુધી જે ઓરિજિનલ વસ્તુ હોય છે એનો એટલો ઓવરડોઝ થઈ ગયો છે કે તમે એના જેવું મળતું તમે કંઈ બનાવો છો ને કોઈને નથી જોઈતું. રાઈટ. ઇકોનોમિક્સમાં એક કોન્સેપ્ટ આવતો માર્જિનલ યુટિલિટીનો, રાઈટ? સો આઈ થિંક દેટ્સ વેરી ટેકનિકલી ધીસ ઇઝ ધ લો ઓફ માર્જિનલ યુટિલિટી. તમને ભૂખ લાગી હોય, એક રોટલી કરીને કોઈ આપે તો પ્રોબ્લી, બટ એક સાથે 4-5 આપી દે, દેન યુ આર ડન. રાઈટ. સો જ્યારે તમે બોલિવૂડના સિંગર સાથે કામ કરો, કોઈ પંજાબી છે, કોઈ મરાઠી છે, કોઈ યુપીથી છે, તો એ લોકો ગુજરાતી સોંગ્સ ગાય, એ પ્રોસેસ કેવી હોય? એ લોકોને શબ્દો સમજાય છે? મને ઓલવેઝ ક્યુરિયોસિટી થાય કે આટલું બીજાની ભાષામાં આટલું સરસ ગીત કેવી રીતે ગાઈ લેવું? બધાની પ્રોસેસ બહુ અલગ હોય છે, બહુ જ અલગ હોય છે. જેમ કે નીતિ જોડે જ્યારે ગીત રેકોર્ડ કર્યું, સો એમને હું રેકોર્ડ કરવા ગયો હતો અને શી સેટ ડાઉન વિથ હર નોટબુક. એમને મેં ગીત મોકલેલું ઓલરેડી પહેલાંથી, એન્ડ શી સેટ ડાઉન વિથ હર નોટબુક એન્ડ એમને આખું ગીત લખ્યું હિન્દીમાં બેસીને. હા, હવે જેમ કે મધ મીઠી છે તો એ મધ મીઠી જ હોય. રાઈટ. પછી અળ રાઈટ, આ બધા શબ્દો નથી હિન્દીમાં. તો એ કેવી રીતે કરવાનું? એટલે એઝ ઇન ગુજરાતીમાં પ્રોનાઉન્સ કરવાનું છે, એમને લખી લીધું. એ તો યાદ જ રાખવું પડે. બટ હા, આખી એમની જે પ્રોસેસ છે, એટલે હિન્દીમાં પણ લખાય અણા, બટ આખી એમની જે પ્રોસેસ છે કે એમને 1.5 કલાક લીધો બહાર બેસીને કે નહીં, આઈ વોન્ટ ટુ ગેટ ઇટ રાઇટ હિયર, આઈ ડોન્ટ વોન્ટ ટુ ગો દેર એન્ડ દેન ટ્રાય ટુ લર્ન. સો એ એમની જે પ્રોસેસ છે કે નહીં, इसका मतलब क्या है, ये कैसे आएगा, ये ऐसे आएगा तो कैसा लगेगा, એ આખું બધું બહુ જ પહેલાંથી શ્યોર થઈને પછી અંદર જાય ને આખું સમજીને જાય, એન્ડ દેન વેન શી ડિલિવર્સ in like 5 minutes and 10 minutes, તમને એકદમ you will feel that she is convinced about what she's singing. That is the process. વિશાલ જોડે પ્રોસેસ અલગ હતી because he was really busy, extremely busy. So he told me that आपको जैसा चाहिए आप मुझे exactly वैसा एक क्यू ट्रैक भेजिए with correct pronunciations. I will just follow that. So he's followed that. એક જગ્યાએ નાનું કંઈ હતું, મેં કીધું ભાઈ બસ ये है, બાકી ઇટ્સ પરફેક્ટ.
સો એને બહુ જ પરફેક્ટલી અમે લોકો બી સ્પોક ઓન વિડીયો કોલ 1-2 વાર ફોન પર વાત થઈ એન્ડ હી રેકોર્ડેડ. રિમોટલી થયેલું છે? રિમોટલી થયેલું છે આ Wow. ગીત. એન્ડ નોબડી વુડ બિલીવ ધેટ ધીસ ગાય ઇઝ નોટ ગુજરાતી. અવાજ સાંભળીને ખાલી કે એને નહીં ખબર પડતી હોય. અમે લોકો જસ્ટ ગઈકાલે જ સાંભળતા હતા અને મને મારા કોલિગે કીધું યાર આ તો વિશાલ મિશ્રા ગાય એવું લાગતું જ નથી, મતલબ ગુજરાતી આટલું સરસ પ્રોનાઉન્સિએશન કેવી રીતે નીકળે છે? બહુ જ, કારણ કે હું પહેલાં થોડો સ્કેપ્ટિકલ હતો બટ એમના મેનેજર જોડે પણ મેં વાત કરી હતી તો એને કીધું કે યાર भाई वो साउथ के गाने और सब वो इतने गाता है और which तो is even आप, more difficult. आपको जो हाँ वे टू डिफिकल्ट Right. वे टू डिफिकल्ट सो मैंने कहा कि आपको जो प्रोनाउंसिएशन चाहिए ही विल एग्जैक्टली डू दैट અને આખું ગીત સમજીને અને પ્રોપર મિનિંગ સમજીને બહુ જ સુંદર ગાયું છે. ઘણી વાર એવો વિચાર આવે કે કોઈ કમ્પોઝર છે ને એક જોનર હોય. હવે so you said your favorite is Shankar-Ehsaan-Loy. I'll come to that. Yeah. I'm going to have a very detailed discussion about them. But હવે હરેકના કોઈ મતલબ એક સ્પેસિફિક જોનર હોય કે એની બહારની સોંગ્સ મેં આ કમ્પોઝર પાસે સાંભળ્યા જ નથી, રાઈટ? અને એકદમ કોઈ ફોર એક્ઝામ્પલ યુ આર નોન ફોર સુધિંગ સોંગ્સ, રાઈટ? નાવ સમબડી કમ્સ ટુ યુ સિંગ મને કોઈ પાર્ટી સોંગ સારું આપો, એકદમ સેડ સોંગ, લોકો રડવા જોઈએ સાંભળીને, રાઈટ? તો એ કમ્પોઝર માટે ઇઝી છે કરવું? હવે છે ને વસ્તુ આખી બહુ કોમ્પિટિટિવ થઈ ગઈ છે. આર એક્સપોઝર ઇઝ મોર, એક્સપોઝર ટુ મ્યુઝિક, એક્સપોઝર ટુ ટેક ઇઝ મોર. હવે મારો જે ચીટ કોડ છે ને, my cheat code is to get extremely talented people to work with you. That's my hack. Right. That should be everybody's hack. Right. અને તમારા જો કોલેબરેટર્સ એટલા એક્સાઇટેડ હોય ને જેટલા તમે એક્સાઇટેડ છો, કોલેબરેટર્સ બસ હોવા જોઈએ તો બધું થઈ શકે, બધું થઈ શકે. મેં આની પહેલાં બહુ નોન કમર્શિયલ, સૂધિંગ ને શાંત, એથિરિયલ એ ટાઈપનું બધું કર્યું છે. બટ પેલું જ જેમ કે એક્ઝામ્પલ હતું કે પ્રીત આવ્યો તો મળવા વેનીલા આઈસ્ક્રીમ માટે, સો વી ડીડ અ સોંગ કોલ્ડ હરકતા મલકતા અને એમાં સ્ટાર્ટિંગમાં એક ફટાણું હતું. ઇટ રિયલી વર્કડ. ઇટ્સ અ હેપી વેડિંગ કાઇન્ડ ઓફ અ સોંગ. સો દેટ્સ ધ ફર્સ્ટ ટાઈમ આઈ મેડ સમથિંગ લાઈક દેટ. સો એવો એક ફિક્સ્ડ ઝોન હોય છે બટ હવે એટલું બધું લોકો એક્સપ્લોર કરવા માટે રેડી છે અને તમારી જેટલી રેડીનેસ હોય નવા પાર્ટ્સ એક્સપ્લોર કરવા માટે, તો એક વસ્તુ તમે બેઝિક બનાવો પછી એને મઠારીને એ સરસ થઈ જતી હોય છે અને અમુક વાર તમે સરપ્રાઈઝ થઈ જતા હો છો કે હું આવું કેવી રીતે બનાવું છું. યા સો એ દેર ઇઝ નો લિમિટેશન કે આવું કરી શકાય, આવું ન કરી શકાય. મ્યુઝિક પ્રોડ્યુસર્સ છે અમુક, સો જેમને બહુ જ મ્યુઝિકલી નથી ખબર પડતી એમના માટે એવું કે ધૂન બનાવે જે એ કમ્પોઝર, લખે એ લિરિસિસ્ટ, કરેક્ટ? એના પછી એક બહુ જ ઇમ્પોર્ટન્ટ એક મ્યુઝિકમાં એક પોસ્ટ છે જેનું નામ છે મ્યુઝિક પ્રોડ્યુસર. જે માણસ એ ટ્રેક પ્રોડ્યુસ કરે છે કે એનો જેમ પહેલાં અરેન્જર કહેતા હતા, જે ડિસાઇડ કરશે કે આ ગિટાર્સ છે, આ ડ્રમ્સ છે, આનો સાઉન્ડ આવો જોઈએ છે, મને આમ છે તેમ છે. સો અ મ્યુઝિક પ્રોડ્યુસર ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઇફ યુ હેવ ધ રાઇટ પ્રોડ્યુસર ઓર ઇફ યુ નો હાઉ ટુ પ્રોડ્યુસ યોર ઓન સોંગ્સ એન્ડ વોટ ટુ અચીવ, દેટ્સ અ ચીટ કોડ. સો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ઇન ધ પ્રોસેસ. Do you think that these technical profiles get as much credit as they should? મને તો ક્યારેક એવું લાગે lyricist ને પણ એટલી ક્રેડિટ નથી મળતી હોતી. લિરિસિસ્ટને તો નથી જ જેટલી મળવી જોઈએ. કાલે આઈ વોઝ ટેલિંગ અ ફ્રેન્ડ ઓફ માઇન, અમે લોકો ગીત પર કામ કરતા હતા. आई वॉज वर्किंग विद अ फ्रेंड ऑफ माइन. आई टोल्ड हिम दैट जितना अभी जाके कंपोजर को मिला है क्रेडिट उतना लिरिसिस्ट को नहीं मिला, बिकॉज वो क्रिएटर है गाने का, तो उतना लिरिसिस्ट को मिलना चाहिए. और એના પછી જે મ્યુઝિશિયન્સ છે, જે અરેન્જર્સ છે, મ્યુઝિક પ્રોડ્યુસર્સ છે, એ લોકોને પણ મળવું જોઈએ. આઈ મેક શ્યોર કે મારી જોડે જે પણ માણસ ઇન્વોલ્વડ હોય, આઈ મેક શ્યોર કે ઇવન સ્પોટિફાઈમાં જો તમે શો ક્રેડિટ્સ કરીને જાઓ, સો હમણાં આઈ બીન વર્કિંગ અ લોટ વિથ મીર દેસાઈ. આપણા ગુજરાતમાં ઇઝ ડુઈંગ સમ એક્સેપ્શનલ વર્ક. ઇઝ અ વેરી ગુડ કમ્પોઝર હિમસેલ્ફ, બટ હી ઇઝ અ વેરી ગુડ મ્યુઝિક પ્રોડ્યુસર ઓલ્સો. સો આઈ થિંક હમણાં જે વિશાલવાળું સોંગ રિલીઝ થયું થોડી યાદ, સો એમાં સ્પોટિફાઈમાં પણ ઇટ ઇઝ મેન્શન દેટ હી ઇઝ ધ મ્યુઝિક પ્રોડ્યુસર ફોર દેટ સોંગ. ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ કે એ લોકોને પણ ક્રેડિટ મળવું જોઈએ. ધીરે ધીરે જાણશે લોકો. હજુ તો લોકોને ખબર નથી કે આવી એક પ્રોસેસ હોય છે કે હા આપને ગાના બના દિયા, આપને મ્યુઝિક કર દિયા, એટલે દેટ બાયફિકેશન ઇઝ નોટ દેર, બટ ઇટ વિલ કમ ઇવેન્ચ્યુઅલી, ઇટ વિલ કમ. રાઈટ. મને યાદ છે અબાઉટ 5-6 years back, so I listen to songs for lyrics. I give a lot of respect to anybody who can write, right? And hence I have a lot of respect for you too. જે લોકો લખી શકે છે એ લોકો દુનિયાને અલગ રીતે જોઈ શકે છે,
right? And we were sitting and we were having some discussion. My uncle came and he said, Yogesh passed away. એટલે મેં કીધું, યોગેશ કોઈ ફ્રેન્ડ હશે? મેં કીધું, કોણ યોગેશ? મેં કીધું, યોગેશ નથી ખબર, બિકોઝ હી નોઝ કે આઈ નો મોસ્ટ ઓફ ધ લિરિસિસ્ટ. અને ઘણીવાર એવું થાય કે સોંગ મેં પહેલી વાર સાંભળ્યું હોય છતાં પણ આઈ કેન ગેસ ઇફ ઇટ્સ વન ઓફ ધોઝ પોપ્યુલર 10-20 લિરિસિસ્ટ આઈ વુડ બી એબલ ટુ ગેસ કે આમને લખ્યું હશે, કારણ કે હરેકની એક સિગ્નેચર સ્ટાઇલ હોય. સો આઈ કુડ નોટ ગેસ. મને કે કોણ છે, તને નથી ખબર? મેં કીધું નહીં. યાર આ દેશનું દુર્ભાગ્ય છે કે યોગેશ જેવા લિરિસિસ્ટ ગુજરી જાય અને લોકોને ખબર ન પડે, રાઈટ? મતલબ હી ઇઝ લાઈક જાવેદ અખ્તર ઓફ 70s 60s. મતલબ હી રોટ સમ ઓફ ધી અમેઝિંગ સોંગ્સ ઓફ દેટ એરા, બટ લોકોને નથી ખબર, રાઈટ? સો એ ત્યારથી એવું લાગે કે ભાઈ મોટાભાગની ક્રેડિટ પહેલા તો એક્ટર્સને મળતી હતી, પછી ધીરે ધીરે સિંગર્સને મળવાની ચાલુ Singers થઈ. are the actors of the music industry. Yeah, right. Basically, એટલે people know me more because I'm a singer. રાઈટ. Nobody cares. Composer માટે તો લોકોને એવું થાય હા અચ્છા આપને બનાય, લેકિન ગાયા તો इसने that is important. Yeah, Right. singer is the face of the song. Yeah. So yeah. How did your journey start to music? ક્યારે એવું ડિસાઇડ કર્યું કે હવે મારે મ્યુઝિકમાં કરિયર બનાવવું છે? મારા પપ્પા મ્યુઝિક કમ્પોઝર છે. પપ્પા કમ્પોઝર ને મમ્મી ફિલ્મ મેકર. સો અમદાવાદમાં અમારા ઘરમાં સ્ટુડિયો હતો અને હજુ છે. ઉપર ગ્રાઉન્ડ ફ્લોર પર ઘર અને નીચે બેઝમેન્ટ, આખું બેઝમેન્ટ સ્ટુડિયો. સો જે બધા મમ્મી પપ્પાના ફ્રેન્ડ્સ આવે ને, અંકલ આંટી, જે લો ગાર્ડન પર તમને ઊંટ પર બેસાડવા લઈ જાય, જે તમને નારણપુરામાં પેલું કયું એક આખી રાઇડ્સની એક જગ્યા હતી, ત્યાં આગળ તમને રાઇડ્સમાં બેસાડવા લઈ જાય, ઓલ ધોઝ પીપલ, અંકલ આંટી જે બધા હતા ને, એ બધા લિરિસિસ્ટ, સિંગર્સ, આ તે. આઈ એનવી યુ. અને એ બધું જે અંકલ આંટી બેસીને હોમવર્કમાં મદદ કરે, એ લોકો પણ મ્યુઝિશિયન્સ, એક્ટર્સ. એટલે નાનપણથી માહોલ એ જ માહોલ હતો. મને સેકન્ડ કે થર્ડ સ્ટેન્ડર્ડમાં ખબર હતી કે મેરે કો વો કરના હે જો પાપા કરતે. પપ્પા જે કરે છે એમાં મજા છે, આપણે આ જ કરવું છે. એન્ડ દેટ ડે ડિસાઇડેડ કે આ ભણવાનું તો કોઈ મને ફાયદો નથી મને. એટલે આઈ ન્યૂ ફ્રોમ અ વેરી અર્લી એજ કે મારે મ્યુઝિક કરવું છે. દેન યુ મૂવ ટુ બોમ્બે ઇન 2007 મમ્મી પપ્પા જોડે, એમની જોડે અહીંયા મૂવ થયો અને પછી આઈ સ્ટાર્ટેડ માય જર્ની અહીંયા. બટ ત્યાર સુધી દેર વોઝ નો લાઈક તૈયારીઓ કે હવે આમ કરવાનું છે તેમ કરવાનું છે. હું તો મજા કરતો હતો લાઈફમાં. મ્યુઝિક આઈ હેડ ડિસાઇડેડ દેટ આઈ વોન્ટેડ ટુ ડુ ધીસ, બટ ઇટ then eventually just happened very organically. Have you trained classical? ના, એટલે હા કહીશ તો 1 વર્ષ હું શીખ્યો છું, પ્રવેશિકા પ્રથમ અને પૂર્ણ. 10th બોર્ડમાં મેં મ્યુઝિક લીધેલું, જે પેલો સબ્જેક્ટ હોય ને કમ્પ્યુટર હોય કે આ હોય તો કમ્પ્યુટરના બદલે મેં મ્યુઝિક લીધું હતું. અને યા બટ દેટ ઇઝ લોંગ વન, એટલે ક્લાસિકલી ટ્રેન્ડ ના કહેવાય. પછી શું થયું આફ્ટર યુ કેમ ટુ મુંબઈ? હું મુંબઈ આવ્યો અને અહીંયા આવીને I started assisting. First of all, I started singing chorus just for fun. બહુ જ મજા આવતી હતી અને બહુ જ શીખવા મળતું હતું, બિકોઝ સ્ટુડિયો ટાઈમ મળે ને તમને, રાઈટ. માઇક પર ઉભા રહેવાનો ટાઈમ મળે, સ્ટુડિયો પર બધું કેવી રીતે થાય છે સ્ટુડિયોમાં એ બધું કરવાનો ટાઈમ મળે. તો મેં કોરસ ગાવાનું શરૂ કર્યું. બહુ જ બધી સિરિયલો માટે ગાયું છે. એકાદ બે આપણે કોરસ ગઈએ. લોકો સોંગ્સ ગાવાનું તો બહુ કહેતા હશે તમને. લેટ્સ સિંગ સમ કોરસ. તો ગાઓ તુમ તના ના તુમ તના. સો કોરસ ગાયું છે મેં ઘણી બધી સિરિયલો યાર. બાલિકા વધુ ને અફસર બિટિયાર ને આ ને તે ને સરસ્વતી ચંદ્ર ને દિયા ઓર બાતી, બધી થીમ્સ પાછળ પેલી વાગે ને, આ બધી સિરિયલ મેં જોયેલી છે મારા મમ્મી સાથે બેસીને. એ તો જોવી જ પડે. સો એ બધા માટે મેં કોરસ ગાયું ઘણું, પછી ઘણું અરેન્જ કર્યું સિરિયલ્સમાં, બધું ગીતો પ્રોડ્યુસ કર્યા, અરેન્જ કર્યું, ગાયું, કોરસ ગાયું, પછી સોંગ્સ પણ ગાયા. દેટ્સ હાઉ માય જર્ની સ્ટાર્ટેડ. પછી એના પછી પણ એક બહુ જ મસ્ત એક ટર્નિંગ પોઈન્ટ લાઈફનો બહુ જ એક ફની છે. હું બોલ્યો છું એક ઇન્ટરવ્યૂમાં, ક્યાં તો રિટન કોઈ ઇન્ટરવ્યૂ હતો રિટન, એમાં હું બોલ્યો છું કે હું જ્યારે અહીંયા હતો ને, જ્યારે બધું સિરિયલ ને બધું કરતો હતો ને, ત્યારે મારા એક ફ્રેન્ડનો મને ફોન આવ્યો કે હું અહીંયા એક પ્લે છે એના માટે આવ્યા છે અમે લોકો, સો આય તારે આવવું હોય તો. દેટ પ્લે વોઝ સૌમ્ય જોશીઝ પ્લે વેલકમ જિંદગી. અને સૌમ્ય જોશીનો પ્લે હું ત્યાં ગયો ને, હું તો મારા ફ્રેન્ડ જોડે ગયો તો, વોઝ અ પાર્ટ ઓફ ઇટ એન્ડ આઈ વોઝ ધેર બેક સ્ટેજ. અને એમાં સૌમ્ય સર, જીજ્ઞાબેન અને અભિનય બેન્કર. સો ધેર આઈ મેટ અભિનય બેન્કર. અને ત્યાંથી
એ પ્લેના 4-5 શોઝ જોયા મેં અહીંયા કન્ટિન્યુઅસલી જોયા. અને પછી એ બધું આઈ વોઝ બેક ટુ તુમ તના ચાલતું હતું. પછી હું અહીંયા હતો અને મને એક દિવસ અભિનય બેન્કરનો ફોન આવ્યો. અને અભિનય બેન્કર ટોલ્ડ મી દેટ આઈ એમ કાસ્ટિંગ ફોર અ ગુજરાતી ફિલ્મ. ગુજરાતી ફિલ્મ કે હા, અર્બન ગુજરાતી ફિલ્મ છે. સો અભિષેક જૈન હેડ કોઇન્ડ that term. અને પ્રી પ્રોડક્શન થી ચાલુ કરી દીધું. અર્બન ગુજરાતી ફિલ્મ છે. સો મેં કીધું નહીં, તો મેં કીધું હા તો શું, તો કે તારે એક્ટિંગ કરવાની છે, કેરેક્ટર છે. મેં કીધું મને એક્ટિંગ નથી આવડતી ને કોઈ દિવસ નથી કરી, ક્યારે નથી કરી. સો મેં કીધું મને ડાયલોગ બોલતા નથી. મને કે છે એડની ડાયલોગ્સ. મેં કીધું તો કરીએ. સો દેટ્સ હાઉ આઈ મેટ અભિષેક. એન્ડ આઈ હેવ ડન અ કેમિયો ઇન કેવી રીતે જઈશ, ધ કેરેક્ટર કોલ્ડ કેવિન. એ કેમિયો કર્યો છે. અને દેટ્સ હાઉ આઈ મેટ અભિષેક, આઈ મેટ મિખિલ એન્ડ આઈ મેટ અનીશ, જેની ફિલ્મ હું હમણાં કરી રહ્યો છું, જેની મેં ધૂનકી પછી ઉડનચું કરી રહ્યો છું. સો મારી જે જર્ની, મ્યુઝિકલ જર્ની છે ને, ઇન અ વે એ ત્યાંથી શરૂ થઈ છે કે અભિનયે મને ફોન કર્યો હતો અને હું અભિષેકને મળ્યો. કે એના પછી મેં ઘણું બધું કામ કર્યું, બટ અભિષેક જોડે 1-2 એડ્સ કરી મેં, મિખિલ જોડે પણ એક એડ કરી, 1 કે 2, અનીશ જોડે હું ફિલ્મ્સ કરી રહ્યો છું. ઇટ્સ જસ્ટ બિકોઝ આઈ મેટ અભિનય દેટ ડે એન્ડ હી કોલ્ડ મી ફોર કેવી રીતે જઈશ. સો મારું ગુજરાતનું કનેક્શન ત્યાંથી શરૂ થયું. અહીંયા તો આઈ વોઝ વર્કિંગ વિથ અનધર ફ્રેન્ડ ઓફ માઇન્ડ. પહેલા વી વર અ ડુઓ, Rishi and Siddharth. So we've done songs as Rishi and Siddharth. So એમાં we've done a couple of Punjabi films, ને હિન્દી ફિલ્મ્સ પણ અમે લોકોએ કરી છે. સો વન ડે એટ અ ટાઈમ, જેમ સરસ કામ આવતું રહ્યું અને જેમાં મજા આવતી રહી, એ રીતે મેં as long as the director or the story has inspired me, I've always said yes, કે હું કરીશ જ. અને I write also, I sing, I produce, I arrange for other people, I compose. So 4-5 streams of work છે, એટલે કંઈ ને કંઈ ઓલવેઝ. સૌથી વધારે એન્જોય શું કરો તમે? લખવાનું, કમ્પોઝિશન, સિંગિંગ? સૌથી વધારે હું એન્જોય કરું છું બેસીને ખાલી ગિટાર વગાડીને ગાવાનું અને કમ્પોઝ કરવાનું. હા, એના પછી જે ટેકનિકલ બધું જે આવે છે ને, એ મને એવું થાય છે કે લેટ્સ ફાઇન્ડ સમબડી. ના, એટલે આઈ એમ નોટ એઝ એક્સાઇટેડ. આઈ એમ એક્સાઇટેડ ફોર દેટ ઓલ્સો, બીકોઝ સમટાઇમ્સ દેટ પ્રોસેસ ચેન્જીસ ધ સોંગ એન્ડ ટેક્સ ઇટ ટુ અનધર લેવલ. બટ સૌથી વધારે હું એન્જોય કરું છું, એટલીસ્ટ હિન્દીમાં હું એન્જોય કરું છું પોતે લખવાનું અને પોતે કમ્પોઝ કરવાનું. અને ગુજરાતીમાં એટલા સરસ રાઇટર્સ છે, નિરેનભાઈ છે, ભાર્ગવ છે, મિલિનભાઈ છે. તો ગુજરાતીમાં એ જ આખી કોલેબોરેશનની પ્રોસેસ હોય છે. દેટ કોલેબોરેશન આઈ રિયલી એન્જોય. You worked with Pritam da also. I've assisted him for a very short time. Yeah. How was that experience? Very nice. Very different. બહુ જ ઓછા ટાઈમ માટે હતો ત્યાં. બટ in those days I understood why Pritam da is Pritam da. And he knows what to say no to. Yeah, we would usually settle for things and it'd be like नहीं और एक ट्राई करते हैं, like 8 or 9 options सुन के he'll be like नहीं ये नहीं करना है. और एना પછી જે actually આવે, then you'll understand why he said no to જેટલા બધા options હતા. So yeah, there I met a lot of singers. I recorded a lot of singers there. And પહેલાથી બહુ જ ક્લિયર હતું કે એમને કીધું કે you meet people, you learn and then you go. Don't be stuck here. अपना करो, but you meet everybody. Yeah. For day one, he was very clear that you meet people, आप लोगों से मिलो, आप सीखो, आपको जितना भी सीखना है, and then you go whenever you want to. So yeah, it was like that. You mentioned your all-time favorite composer is Shankar-Ehsaan-Loy. Yeah. Right? Why? મને એવું લાગે છે કે there are days when I can just start listening to one song by Shankar-Ehsaan-Loy, and મને ખબર નથી પડતી ક્યારે 4-5 કલાક જતા રહે છે. So to first of all have that kind of body of work, that sort of body of work where a random person can just start listening to your songs and can spend 4 to 5 to 6 to 10 hours listening to your songs, જે એને ગમે છે, ના ગમતા હશે ને, તો તમે કેટલું બધું કામ કર્યું છે કે કોઈને ગમી જાય એટલા તમે 5-7-10 કલાકના તો તમે ગીતો બનાવ્યા. અને એ જે આખું એમનું જે કોમ્બિનેશન છે ને, શંકરજી ઇઝ ફ્રોમ અ પ્રોપર ક્લાસિકલ બેકગ્રાઉન્ડ, Ehsaan and Loy are completely different.
અને એ જે આખું એનું કલ્મિનેશન થઈને જે લોકોનું જે આખું મ્યુઝિક જે છે ને, બિકોઝ આઈ એમ અ ફેન. હું તો હમણાં એક સ્ટુડિયોમાં ગયા હતા રેકોર્ડ કરવા કોઈ સિંગરને, અને દેટ ઇઝ ધ સ્ટુડિયો દેટ દે વર્ક એટ સૌથી વધારે. તો એમના જે રેકોર્ડિસ્ટ હતા એમની જોડે બેસીને મેં કીધું યાર મેરે કો થોડા સા ટ્રિવિયા બતાવો. સો એ લોકોની પ્રોસેસ પણ બહુ જ ઇન્ટરેસ્ટિંગ હોય છે, અને એ બધું સાંભળીને મને ઘણું ઘણું ઇન્સ્પિરેશન મળે છે. અને એમનું મ્યુઝિક બહુ બહુ જ ઓનેસ્ટ છે પહેલાથી. દેવ નેવર લાઈક ટ્રાય ટુ ફોલો એનીથિંગ. યા કે હવે આવું છે તો આવા સેડ સોંગ્સ બને છે. દેર સેડ સોંગ્સ આર વેરી ડિફરન્ટ. દેર ડાન્સ ટ્રેક્સ આર વેરી ડિફરન્ટ. લાઈક કજરારે એવા ટાઈમ પર આવ્યું જ્યારે અલગ જ આખી સ્પેસ ચાલતી હતી ઇન્ડસ્ટ્રીમાં. ઓર યુ લિસન ટુ દેર સોંગ્સ વિચ આર નોટ દેટ પોપ્યુલર. એલ્બમ્સ લાઈક મિર્ઝિયા or Kyun Ho Gaya Na, or a film called 1/2. There's a beautiful albums yaar. અને બધા માટે એમને they have given their best always. તમને એવું નહીં લાગે કે આ ફિલ્મ એટલી મોટી નથી તો એના ગીતો ઓકે બનશે. એ 100% જ આવતું હશે. સો દેટ્સ રિયલી ફેસિનેટિંગ. Exactly my thoughts. You wouldn't believe. About a month back, મેં કોઈ તો શંકર મહાદેવનો કોઈ વિડીયો જોયો. He was having laughter chit chat. Probably અંબાની વેડિંગનો જ વિડીયો હતો. અને મેં મારી બાજુમાં કોઈ બેઠું તેમને કીધું, મેં યાર લુક એટ ધીસ ગાય, હાઉ પ્રાઉડ હી મસ્ટ બી ઓફ હિઝ વર્ક. મતલબ એનું એટલું બધું કામ છે એવું કે જે આપણે કલાકો. આઈ ટ્રાવેલ ફ્રોમ મુંબઈ ટુ સુરત એન્ડ અહેમદાબાદ બાય રોડ ક્વાઇટ ઓફન, રાઈટ. અને મારી ગાડીમાં એમના સોંગ્સ ચાલતા હોય. મતલબ જેવી રીતે તમે કીધું કે 5-5, 10-10 કલાક એમના સોંગ્સ આપણે સાંભળી શકીએ. સો હાઉ પ્રાઉડ હી મસ્ટ બી ઓફ હિમસેલ્ફ, રાઈટ. અને ઘણીવાર એવું પણ થાય કે જે રીતે તમે કીધું ઘણા નાના મૂવીઝના નામ લીધા, આપણે એમ થાય કે યાર આ સોંગ નાના મૂવીમાં વેસ્ટ થઈ ગયું, બટ હી ઇઝ નોટ થિંકિંગ દેટ વે. આઈ ડોન્ટ થિંક સો. એઝ ઇઝ એડમાયરર તમને એવું થાય કે યાર ધીસ કુડ હેવ બીન પાર્ટ ઓફ સમથિંગ વેરી બિગ. એમની ફેવરિટ રચનાઓ જે તમને ગમતી હોય એકાદો ગાય પણ બતાવો. મને તો એમનું ગીત પેલું મસ્ત મગન મને બહુ જ ગમે છે. બીજા બહુ જ બધા ગીતો છે જે પેલું માય ફેવરિટ ઇઝ તેરે નૈના, મસ્ત મગન, કલ હો ના હો, ઓબ્વિયસલી સજદા. Okay, ladies and gentlemen, that's Siddharth Amit Bhavsar for you live on my request. So Shankar-Ehsaan-Loy નું one of the popular songs that I really love. હવે મારો અવાજ આજે નથી ચાલતો કારણ કે હું સવારે સૂતો છું અને જેન્યુઅનલી નથી ચાલતો. Yes. ઓઢ કે ધાની પ્રીત की चादर आया तेरे शहर में रांझा तेरा दुनिया जमाना झूठा फसाना जीने मरने का वादा सांचा मेरा शीश महल मां मुझको सुहाए तुझ संग सूखी रोटी भाए मन मस्त मगन बस तेरा नाम दोहराए. Wow, amazing. That was good. I mean, for okay, મને તો અવાજમાં કઈ એવું લાગ્યું નથી. બે ત્રણ વાર ક્રેક થતા રહ્યો છે. Right. What a beautiful song. તુજ સંગ સુખી રોટી ભાઈ, અમિતાભ ભટ્ટાચાર્ય. Right. અને લિરિક્સની વાત કરીએ. Right. I'm very fond of lyrics. And you also write. અને તમે કીધું એમ કે ઘરમાં તમારા પોતાના ક્રિટિક્સ પણ છે લિરિક્સના. Right. So I mean for me lyrics is the first test of the quality of song. કે અગર લિરિક્સ સારા હશે તો એમ લાગે નહીં કોઈ ધ્યાનથી બનાવેલું સોંગ છે. એટલે હું જ્યારે લખું છું એની વાત કે હું લિરિક્સ વિશે ઓવરઓલ લિરિક્સ. અચ્છા, યા આઈ મીન યોર થોટ્સ અબાઉટ લિરિક્સ. બહુ વર્ષો પહેલા ક્યાંય સોશિયલ મીડિયા પર વાંચ્યું હતું દેટ કે તમે પણ વાંચ્યું હશે ને બધાએ વાંચ્યું હશે કે when you're happy you hear the song, when you're sad you understand the lyrics. yes. ત્યારે તમે રિલેટ કરી. રાઈટ. એન્ડ આ એક બહુ મસ્ત એક્ઝામ્પલ છે બધાને આપું. there is this Punjabi song that all of us have danced to maybe 1,000 times or more, which is oh. Correct? Yes. That is a very classic example of how a sound of a song can change what the lyrics mean. Right. So the lyrics to that songs are, you know them, तारे गिन गिन याद च तेरी मैं ता जागा राता नो रुक ना पावा अखियां विचों गम दिया बरसाता नो ओ इश्क तेरा तड़पावे. Right. એટલે તારી યાદમાં હું આખી રાત રડું છું. Right. તારે ગિન ગિન યાદ છે તેરી मैं ता जागा राता नो અમારી આંખોથી જે વરસાદ પડે છે આંસુઓનો એ હું રોકી નથી શકતો. અરે ઇશ્ક તેરા તડપાવે. It's like oh and people start jumping. Yeah, but when you just read it you realize that oh my god, that's deep. That's very deep. But yeah, song's contribution
to a song is more than a lyricist's contribution to a song is more than 50%, I guess, because without words, what is it? જેમ આપણી વાતો માટે આપણે જણાવીએ છીએ બધે. તમે પણ મારી જોડે આજે વાત કરશો તો હું આઈ એમ નોટ ગોઈંગ ટુ ટેક અવે દેટ ફેક્ટ કે અરે અમે આજે આ શૂટ કર્યું કે મેં આજે ઇન્ટરવ્યૂ કર્યો. આઈ વિલ મે બી રિમેમ્બર ધીસ કોન્વર્ઝેશન ફોર ધ કાઇન્ડ ઓફ અ પર્સન યુ આર ને તમે કેવી રીતે મારી જોડે વાત કરી. સો લિરિક્સ છે ઇટ ઇઝ જસ્ટ ગીતમાં વાતો તમારી જોડે થઈ રહી છે, એ છે શબ્દો. સો ગીત માટે તો શબ્દો સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે. અને ભલે એક હદ પછી ફિલ્મ મ્યુઝિકમાં એવું થાય કે તમે અમુક વસ્તુમાં બંધાઈ જાઓ કે ના આ સિચ્યુએશન છે, આ સિચ્યુએશનમાં આવું થઈ રહ્યું છે. બટ વિથ દેટ એવરી લિરિસિસ્ટ હેઝ અ થોટ દેટ હી ઓર શી વોન્ટ્સ ટુ સે કે હું સેડ સોંગ લખીશ તો હું આવી રીતે જ લખીશ ને હું મારું જે એક્સ્ટ્રીમ પેન હશે એ પણ આવું જ એક્સ્ટ્રીમ પેન હશે. For example, Amitabh Bhattacharya, when he writes sad songs, it's very different. When Javed Akhtar sir writes, it's very different. When Gulzar sir writes, it's very, very different. Right? Manoj Muntashir લખે છે તો મનોજ મુંતશિર બહુ જ અલગ લખે છે. ગુજરાતીમાં પણ અને હિન્દીમાં પણ લિરિક્સ અને લોકોને એકચ્યુઅલી આપણે બધા બહુ એક્સેપ્ટ નથી કરતા, બહુ બોલતા નથી, બટ લોકોને શબ્દો જ વધારે યાદ હેડ થાય છે, રાઈટ? સ્પેશિયલી ગુજરાતીમાં. અને આપણી જે ભાષા છે ને એ હમણાં ઇટ્સ અ વેરી ગુડ ટાઈમ ફોર ગુજરાતી. ઇટ્સ અ વેરી નાઇસ ટાઈમ બિકોઝ પહેલાં એવું થતું યાર થોડા સિમ્પલ કરો ને, થોડો સિમ્પલ કરો ને, ઓર સિમ્પલ કરો, વધારે સિમ્પલ કરો તો લોકોને ખબર પડશે. બટ હવે ઘણી બધી વસ્તુ, જેમ કે નિરેનભાઈએ કેટલું મસ્ત કર્યું છે ધૂન લાગીમાં હી ઇઝ રિટન કે બાજી જે હારી છે પાછી લગાડી છે, મંડળું જુગારી છે, કેવું ડફોડ. હવે ડફોડ તમે કેવું ડફોડ ત્યાં આવે છે, કેવું ડફોડ એ એમની સ્ટાઇલ છે લખવાની. લાઈક ભાર્ગવ વિલ ઓલ્સો રાઇટ, હું તો એને જેટલી વાર મળે જેટલી વાર કહું છું, કરસનદાસ પે ન્યૂઝ કરીને એક ફિલ્મ આવી હતી, કેદાર ભાર્ગવનું મ્યુઝિક હતું એમાં, અને ભાર્ગવ પુરોહિતે એમાં લિરિક્સ લખ્યા હતા, અને એ ગીતના લિરિક્સ હતા મને કહી દે સોંગ, જીગરદાને ગાયું હતું અને ભાર્ગવની વાઈફ વ્રતિની, બહુ જ મસ્ત વાત છે, એને ગાયું હતું. અને એમાં એને બેઝિકલી શું છે ગીત, છોકરો અને છોકરી વાત કરી રહ્યા છે, તો છોકરો કહે છે, ની છોકરી સ્ટાર્ટ થાય છે, હા મને કહી દે ને તારા મનમાં જે વાત છે તે મને કહી દે. આ છોકરી, હવે છોકરો મને દઈ દે ને તારો પેટી પેક હાથ છે જે મને દઈ દે. પછી આગળ એક અંતરામાં એક લાઈન છે જે ભાર્ગવે લખી છે, માઇન્ડ બ્લોઈંગ, કે ક્યાં ગઈ ટણી મારી જરા મુઠ્ઠી તપાસ તારી, જોઉં તને ધારી એવી મને આપી દે લાખેક રાતો, કે ક્યાં ગઈ ટણી મારી જરા મુઠ્ઠી તપાસ તારી, જોઉં તને ધારી એવી મને આપી દે લાખેક રાતો. એ લિરિક્સનો પાવર છે કે તમને શું ફીલ કરાઈ જાય છે. લિરિસિસ્ટ જાદુગર છે યાર આ બધા. એ તમે જે કીધું કે એ લોકો દુનિયાને અલગ તરીકે જ અલગ રીતે જુએ છે. રાઈટ. હું છે ને ઘણી વાર ક્રિએટિવ એક્સરસાઇઝ કરું, મારી આર્ટ એજન્સીમાં પણ મારા કોલિગ્સને એઝ ક્રિએટિવ એક્સરસાઇઝ આપતો હોઉં છું, કે કોઈ સોંગ તમને ગમે છે, મતલબ તમે ઝોનમાં જતા રહ્યા છો, વેર યુ આર થિંકિંગ ક્રિએટિવલી ઇવન અ લિટલ, ઇઝ વેન યુ શુડ સ્ટાર્ટ એક્સટેન્ડિંગ ધ લિરિક્સ ઓફ ધ સોંગ. તમને કોઈ સોંગ ગમે છે તેના લિરિક્સ તમારી જાતે થોડા વધારે લખવાની ટ્રાય કરો. તેમાં લગજા ગલે સોંગ ખૂબ જ અમેઝિંગ છે, અને એવું લાગે કે હજી ઘણું બધું કહી શકીએ, રાઈટ, કે એમની પાસે ટાઈમ ઓછો છે ને એક જ રાત મળી છે ને પછી તો એકબીજાને મળવાના જ નથી, ને આવી સિચ્યુએશનમાં તમે શું શું ન કહી શકો, રાઈટ, ગમે એટલો સમય ઓછો પડે. તો મેં એની માટે 4 લાઈનો લખેલી, વિચ આઈ વુડ રિક્વેસ્ટ યુ ટુ જસ્ટ રિસાઇટ. ये जो लफ्ज है आज मेरे रोके नहीं, ये बात मेरे दिल की जो कभी कही नहीं, ठहर जा यहाँ के फिर ये इकरार हो न हो, शायद फिर इस जन्म में मुलाकात हो न हो, लग जा गले से. आय हाय.
થેન્ક યુ સો ક્યા મચ, બાત થેન્ક યુ હે. સો મચ. અમારી એક ક્રિએટિવ પ્રોસેસ સિદ્ધ થઈ ગઈ આજે, રાઈટ. મેં કંઈ લખેલું અને આવા સરસ સિંગર અને કમ્પોઝર અગર જો મારું સોંગ ગાઈ લે તો બીજું શું છે. બહુ મસ્ત. પણ એ થોટ પણ તમે જે રીતે આગળ એને લઈ ગયા છે, ધેટ્સ વેરી ગુડ. થેન્ક યુ સો મચ. 4-5 થોડા ક્વિક ક્વેશ્ચન રેપિડ ફાયર જેવું કરીએ. એવી કોઈ વસ્તુ અબાઉટ ધ ઇન્ડસ્ટ્રી દેટ યુ ડોન્ટ લાઈક? હમણાં તો મને બધું ગમી રહ્યું છે. આઈ really like that people have now started spending money on music, first of all. જ્યારે એમાં થોડું એવું હોય છે ને કે ના યાર આ તો આટલામાં થઈ જવું જોઈએ. I just think it's not about money beyond a point. It's about you don't value something enough. So yeah, when somebody doesn't value music, I don't like it. મ્યુઝિક ઇન વન વર્ડ? યાર જે બધા કે છે લાઈફ કોઈ એવું સોંગ કે જે આઉટ ઓફ એક્સપેક્ટેશન ચાલી ગયું હોય? હરકતા મલકતા લોકોને ગમી ગયું બહુ જ. અમને એવું લાગ્યું તો હા અચ્છા હે, બટ હા. અને વેન આઈટ સંગ માય ફર્સ્ટ લાઈક લોકોને જેનાથી સિંગર તરીકે લોકો જે ઓળખે છે, ધૂન લાગી આઈ ડિડ નોટ નો કે હા ઇટ વિલ ડુ ધીસ વેલ, અ સોંગ દેટ આઈ હેવ સંગ. સચિન જીગરે ગીત બનાવ્યું છે, નિરેનભાઈ લખ્યું છે, લવની ભાઈનું ગીત. બટ યા ધૂન લાગી વોઝ વેરી અનએક્સપેક્ટેડ એઝ અ સિંગર ફોર મી. Right. The best decision of your life? To marry. Any mistake that you feel you could have avoided? No. No regrets? I don't regret anything. All right, on that note, I think we can conclude this conversation. Thank you so much, સિદ્ધાર્થ ભાઈ. બહુ જ મજા આવી છે આ વાત કરવાની. Thank you, sir. ટુ બી ઓનેસ્ટ એવો કંઈ ફ્લો પહેલેથી નક્કી નહોતો કર્યો, Yeah. બિકોઝ ધ કાઇન્ડ ઓફ પર્સન યુ આર, મને લાગતું હતું કે બધું નેચરલી જ બહુ મજા આવશે વાત કરવાની, અને એવું જ થયું. રાઈટ. થેન્ક યુ સો મચ ફોર સ્પેન્ડિંગ you, ધીસ ટાઈમ વિથ મી. અને આપણે હોપફુલી અમદાવાદમાં નેક્સ્ટ પોડકાસ્ટ કરશું, 100%. થોડું વધારે લાંબુ. બિલકુલ બિલકુલ એની ટાઈમ. ઓલ રાઈટ, થેન્ક યુ સો મચ. થેન્ક યુ ભાઈ.